કેરીની ગોટલીનો મુખવાસ ભાવે તો બધાને, પણ બનાવવાળાને કેટલી ઝંઝટ કરવાની. તો ચાલો આજે કેરીની ગોટલી સૂકવવાની કે પછી તેનું ખમણ કરી અને સૂકવવાની માથાકૂટ કર્યા વગર એકદમ સહેલી રીતે 1 વર્ષ સાચવી શકાય તેવો ગોટલીનો મુખવાસ બનાવવાની રીત બતાવું. અત્યારે પાકી કેરી તો ઘરે ઘરમાં હોય છે, એટલે પાકી કેરીની છાલ કાઢી લીધી છે અને હવે તેના ટુકડા કરી તેનો ગર પણ અલગ કરી લેવાનો છે. બસ ગર અલગ કાઢી લીધા પછી વધેલી ગોટલી છે ને તેને અલગ કરી લઈએ. અહીં આ ગોટલીને હવે આપણે પાણીમાં રાખી દેવાની છે. જુઓ, આ રીતે મેં 8 થી 10 કેરીની ગોટલી છે ને તે ઓલરેડી જ પહેલાં પાણીમાં કાઢી અને રાખી દીધી છે. તો દરેક ગોટલીને આ રીતે ઘસી અને સાફ કરતા જવાની છે, જેથી તેમાં રહ્યો સહ્યો ગર હોય ને તો ગોટલી પરથી દૂર થઈ જાય. સાફ થયેલી ગોટલીને આ રીતે હવે એક ડીશમાં કાઢતા જવાની છે. આ ગોટલીને આપણે સાફ કરી સૂકવવાની કોઈ પણ ઝંઝટ નહીં કરીએ, પણ આજે તો તેમાંથી ડાયરેક્ટ મુખવાસ બનાવશું. અહીં જુઓ, બધી ગોટલી આ રીતે સાફ કરી લીધી છે. તો હવે ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 1 ગ્લાસ જેટલું પાણી પહેલાં ઉમેરી દેવાનું છે. ત્યાર પછી બધી સાફ કરેલી ગોટલી છે ને તે કુકરમાં ઉમેરી દેવાની. સાથે હજી વધારે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને ત્યાર પછી 1 ટીસ્પૂન મીઠું ઉમેરવાનું છે. હવે કુકરનું ઢાંકણ ઢાંકી દઈ અને સીટી લગાવી લેવાની અને ગેસની મીડિયમ ફ્લેમ પર 5 સીટી કરી લેવાની છે. કુકરમાં 5 સીટી કર્યા પછી ઠંડા થયેલા કુકરનું ઢાંકણ ખોલી લઈએ અને હવે આ રીતે કુકરમાંથી બધી ગોટલી છે ને તે ઝારા વડે પાણીમાંથી નિતારી અને બહાર કાઢી લેવાની છે. ડીશમાં બહાર કાઢેલી સહેજ ગોટલી ઠંડી થાય ને એટલે આ રીતે કિચન નેપકિન પર લઈ લેવાની અને આ ગોટલી આપણે સુકાવ્યા વગર તાજી જ બાફી છે, માટે ગળના કારણે બાફ્યા પછી થોડી એવી સ્ટીકી પણ લાગશે, જેથી ગોટલી છે ને તે ઉપરથી ચોખ્ખી થઈ અને કોરી થઈ જાય, જેથી ભાંગવા સમયે તે હાથમાંથી છટકે નહીં. બધી ગોટલી લૂછાઈ અને કોરી થઈ જાય ને એટલે ગોટલીના મુખવાસમાં સૌથી ઝંઝટવાળું અને કંટાળાજનક કામ હોય ને તો તે છે ગોટલી ભાંગવાનું. તો આજે તમને ગોટલી ભાંગવાની એકદમ સરળ અને સહેલી રીત બતાવું. તેના માટે આપણે સૌથી પહેલાં કોરી કરેલી ગોટલી છે ને તેને આ રીતે નીચેની વળેલી સાઈડ છે ને તેને નીચે રાખવાની અને બહાર નીકળેલી સાઈડ છે ને તે ઉપર રાખી આડી ગોઠવી દેવાની. હવે હથોડી કે પછી દસ્તા કે પછી પથ્થર વડે આ રીતે ઉપરની સાઈડ થોડું થોડું એવું ઉપરથી મારવાનું, જેથી શું થશે કે ગોટલી અંદરથી નીકળતો ભાગ છે ને તે તૂટશે પણ નહીં અને નીચે તરફ જુઓ ગોટલી સહેજ એવી ખુલી જશે. હાર્ડ ભાગ ખુલી જવાથી હવે આ ખુલી ગયેલા ભાગને સહેલાઈથી 2 હાથ વડે એકદમ ખેંચી લેવાની છે, જેથી આ રીતે એકદમ ખુલી જશે અને અંદરથી ધીરે રહી અને કાઢતા જુઓ ગોટલી પણ તૂટ્યા વગર આખી જ નીકળશે. ઉપરનું હાર્ડ લેયર હવે દૂર કરી લેવાનું અને અંદરથી નીકળેલી સોફ્ટ ગોટલી ઉપર બ્રાઉન પડ ચીપક્યું હોય ને તેને પણ હાથથી કાઢી અને અલગ કરી લેવાનું. તો સોફ્ટ ગોટલી છે ને તે એકદમ ચોખ્ખી થઈ જશે. તો છે ને એકદમ સહેલી રીત ગોટલી ભાંગવાની. બસ આ જ રીતે અહીં બધી ગોટલીને ભાંગી સોફ્ટ ગોટલી બહાર કાઢી લીધી છે અને જો કોઈ ગોટલી ઉપર પડ રહી ગયું હોય ને તો તેને પણ દૂર કરી અને ચોખ્ખી કરી લેવાની છે. હવે સોફ્ટ ગોટલીને ખમણવાની છે. તો તેના માટે સ્ટેન્ડ પર કિચન નેપકિન ફેલાવી દેવાનું અને ત્યાર પછી ચીઝ ખમણવાની ખમણી વડે આ રીતે ગોટલી છે ને તે ખમણતી જવાની. અહીં પસંદ હોય ને તો મીડિયમ સાઇઝની ખમણી વડે પણ ખમણ કરી શકાય છે, પણ ઇન્સ્ટન્ટ મુખવાસ આજે બનાવવો છે ને તેના માટે આ રીતે ઝીણું ખમણ કરીએ ને તો આ ખમણ સૂકવવાની ઝંઝટ નહીં રહે. અહીં જુઓ, આ રીતે બાફેલી બધી ગોટલીનું ખમણ પણ કરી લીધું છે. અહીં આટલું ખમણ કર્યું ને એ દરમિયાન કરેલું ખમણ છે ને એકદમ પતલું હોવાથી સુકાઈ પણ ગયું હશે, એટલે આ ખમણને આપણે તડકે વધારે સૂકવવાની બિલકુલ જરૂર નહીં પડે. છતાં પણ ફક્ત 30 મિનિટ માટે આ ગોટલીના ખમણને આ રીતે આપણે ઘરમાં જ સ્ટેન્ડ પર સાવ કોરું થવા માટે રાખી દઈએ. 30 મિનિટ આ ખમણ સુકાય છે ને એ દરમિયાન ગેસની લો ફ્લેમ પર ગરમ થયેલી પેનમાં 1/4 કપ ધાણાની દાળ ઉમેરી દેવાની છે. હવે ધાણા દાળને સતત ચલાવતા જઈ અને શેકવાની છે અને ગેસની લો ફ્લેમ પર આ રીતે 4 થી 5 મિનિટ શેકતા તેનો કલર પણ એવો સરસ જળવાઈ રહેશે અને અંદર જો થોડું એવું ભેજનું પ્રમાણ રહ્યું હોય ને તો તે પણ દૂર થઈ જશે. એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે હવે આ ધાણાની દાળ. બસ 4 મિનિટ શેક્યા પછી ક્રિસ્પી થયેલી ધાણાની દાળને આ રીતે ગેસ પરથી ઉતારી એક ડીશમાં ઠંડી થવા માટે રાખી દેવાની છે. ફરી એ જ પેનને ગેસની લો ફ્લેમ પર રાખી તેમાં 1/4 કપ મગજ સીડ્સ એટલે કે મગજતરીના બીજ ઉમેરી દઈશું અને આ બીજમાંથી પણ ભેજ દૂર થઈ અને ક્રિસ્પી થઈ જાય ને એટલા શેકવાના છે. માત્ર 2 જ મિનિટ શેકાતા
ક્રિસ્પી થઈ ગયેલા આ મગજ સીટને હવે ગેસ પરથી ઉતારી અને ડીશમાં ઠંડા થવા માટે રાખી દેવાના છે. ત્યાર પછી અહીં મેં 2 ટીસ્પૂન જેટલા કાળા મરીને 2 કલાક નોર્મલ પાણીમાં પલાળી અને રાખ્યા હતા, જે સરસ પલળી ગયા છે. તો ગેસની લો ફ્લેમ પર ગરમ થતી એ જ પેનમાં આ પલાળેલા મરી છે ને તે પાણીમાંથી નિતારી અને ઉમેરી દઈશું. બધા જ મરી નિતારી અને ઉમેર્યા પછી તેને પણ ગેસની ફ્લેમ લો રાખી સતત ચલાવતા જઈ અને શેકવાના છે, જેથી શું થશે કે પલાળેલા મરી છે ને તે સ્વાદમાં તીખાશ પણ ઓછી થઈ જશે અને સાથે સાથે આ રીતે શેકાતા તે ફરસા ક્રિસ્પી થઈ જશે. એટલે ગોઠલીના મુખવાસમાં આનો સ્વાદ છે ને એકદમ સરસ લાગે છે અને ક્રિસ્પી થોડા તીખાશવાળા ખાવાની પણ મજા આવે છે. લગભગ 3 મિનિટ આ રીતે શેકતા જુઓ, પેનમાં જ એકદમ શેકાય અને અલગ જ ક્રિસ્પી સાઉન્ડ આવવા લાગ્યો છે. બસ શેકાયેલા મરીને હવે એક ડીશમાં કાઢી અને ઠંડા થવા દેવાના છે. અહીં આટલું કર્યું ને એ દરમિયાન જુઓ, ગોઠલીનું ઝીણું ખમણ હોવાથી માત્ર અડધી કલાકમાં જ એકદમ સુકાઈ અને કોરું થઈ ગયું છે. તો હવે આ ખમણને ભેગું કરી લેવાનું છે અને ત્યાર પછી ગેસની લો ફ્લેમ પર ગરમ થતી જાડા તળિયાવાળી કઢાઈમાં સૌથી પહેલાં 1.5 ટીસ્પૂન જેટલું ચોખ્ખું ઘી ઉમેરી દઈશું. ઘી ઓગળે ને એટલે તુરંત જ ગોઠલીનું ખમણ છે ને તે આ રીતે બધું કઢાઈમાં ઉમેરી દેવાનું અને પછી એકદમ ધીરે હળવે હાથે ચલાવતા જઈ અને ગોઠલીનું ખમણ શેકશું, જેથી આ ખમણ આખું જ રહે અને તેનો કલર ઉજળો એવો સરસ જળવાઈ રહે અને અંદર સુધી આ ખમણ ક્રિસ્પી કડક થઈ જાય. ગોઠલીને આ રીતે શેકાતા લગભગ 6 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને શેક્યા છતાં પણ એકદમ સરસ કલર પણ રહ્યો છે. અને હાથમાં લઈ આ ખમણ જોતા અને પ્રેસ કરતા જુઓ, ભૂક્કો થઈ જાય ને તેવું ક્રિસ્પી કડક થઈ ગયું છે. હવે બસ આવું ક્રિસ્પી આ ગોઠલીનું ખમણ થઈ જાય ને એટલે ગોઠલીનું ખમણ પરફેક્ટ શેકાઈ ગયું છે અને ગોઠલીનું ખમણ આવું સરસ શેકાઈ જશે ને તો આ મુખવાસ છે ને તે આખું વર્ષ એવું સરસ સારું રહેશે. બસ હવે શેકાયેલા ગોઠલીના ખમણમાં શેકેલા ધાણાની દાળ ઉમેરશું, સાથે જ શેકેલા મગજતરીના બીજ પણ ઉમેરી દેવાના છે અને છેલ્લે શેકેલા મરી પણ ઉમેરવાના છે. બધું તો ઉમેરાઈ ગયું, પણ તમે કહેશો મુખવાસનો સ્વાદ ક્યાંથી આવશે? તો ચાલો તેના માટે આપણે અડધી ટીસ્પૂન સંચર પાવડર ઉમેરી દઈશું. અને હા, આ મુખવાસમાં સ્વાદ સાથે એકદમ ભાવે અને પેટના દરેક રોગને દૂર કરીને તેવું એક ખાસ સામગ્રી ઉમેરીએ. અહીં મેં હિંગાસ્ટક ચૂર્ણ લીધું છે. માર્કેટમાં દવાવાળાની દુકાને આ હિંગાસ્ટક ચૂર્ણ ઇઝીલી મળી જાય છે. હિંગાસ્ટક ચૂર્ણ છે ને તે ગેસ, પિત્ત, અપચો જેવા પેટના દરેક રોગોમાં રાહત આપનાર છે. વળી એકદમ સ્વાદમાં ટેસ્ટી હોય છે, જેથી નાના મોટા સૌને ભાવે તેવું છે. તો આ ચૂર્ણ 1 ટીસ્પૂન જેટલું આપણે આ મુખવાસમાં ઉમેરી દેવાનું છે. હિંગાસ્ટક ચૂર્ણ ઉમેરાઈ જાય ને એટલે હવે બધું મિક્સ કરી માત્ર વધારે અડધી મિનિટ શેકવાનું, જેથી સંચળ પાવડર, હિંગાસ્ટક ચૂર્ણ અને ઉમેરેલી ધાણાની દાળ, મરી અને મગજતરીના બી છે ને તે શેકેલા મુખવાસમાં મિક્સ થઈ જાય. તમને માનવામાં નહીં આવે પણ ફક્ત એક જ હિંગાસ્ટક ચૂર્ણ ઉમેરવાથી આ મુખવાસ છે ને એટલો બધો સ્વાદિષ્ટ બને છે. વળી આયુર્વેદિક દ્રષ્ટિએ પણ ઉત્તમ બને છે. અહીં કેરીના ગોઠલીના ઓરિજિનલ કલર સાથે ગોઠલી સુકાવવાની ઝંઝટ વગર માત્ર 1 જ કલાકમાં આપણે એકદમ ટેસ્ટી મુખવાસ બનાવ્યો. હવે આ બનેલા મુખવાસને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને થોડો વધારે ટેસ્ટ આપવા માટે વધુ 1 ચમચી હિંગાસ્ટક ચૂર્ણ ઉમેરી દઈશું. હિંગાસ્ટક ચૂર્ણ છે ને તે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછો ઉમેરી શકાય છે, પણ વધારે ઉમેરશો ને એટલો આ મુખવાસનો સ્વાદ પણ સરસ આવશે અને પાચનની દ્રષ્ટિએ તો ઉત્તમ છે જ. તો અહીં તમે જોયું ને, બહુ લાંબી પ્રોસિજર વગર, ઝંઝટ વગર માત્ર 1 જ કલાકમાં આપણે ગોઠલીનો મુખવાસ બનાવ્યો, જે ખૂબ જ સરળતાથી અને ઇઝીલી બની જાય છે. સાથે જ ગોઠલી ભાંગવાની સરળ રીત પણ બતાવી અને તેની સાથે જ એમાં એક ઉત્તમ હિંગાસ્ટકનું ચૂર્ણ નાખવાની રીત પણ તમને બતાવી અને સાથે જ તેના ગુણો પણ કહ્યા. તો આ રીતે અત્યારે કેરીની સિઝન છે ને તો ગોઠલીનો મુખવાસ જરૂરથી બનાવી લેજો. ખૂબ જ સરળ રીત છે અને ખૂબ જ સહેલાઈથી બની જશે. બનાવ્યા પછી ચાખી અને કહેજો કે તમારા ઘરમાં બધાને ગોઠલીનો મુખવાસ ભાવ્યો કે નહીં. સાથે જ રેસીપી જો ઉપયોગમાં લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.